ગુડ ઇવનિંગ સ્ટુડન્ટ. આજે આપણે વાત કરવાના હતા WH ક્વેશ્ચન, જેને આપણે નામ આપ્યું હતું ફ્રેમિંગ ધ ક્વેશ્ચન. ગઈકાલે આપણે 7 ફ્રેમિંગ ધ ક્વેશ્ચન ની વાત કરી હતી. આજે આપણું ટાઇટલ છે એ જ ફ્રેમિંગ ધ ક્વેશ્ચન, જેને આપણે બીજા નામથી ઓળખ્યું WH ક્વેશ્ચન. ઓકે, આપણું ટાઇટલ છે ફ્રેમિંગ ધ ક્વેશ્ચન. ફ્રેમિંગ ધ ક્વેશ્ચન એટલે પ્રશ્ન વાક્ય બનાવવાનું છે. ફ્રેમ એટલે ગોઠવવાનું, ક્વેશ્ચન એટલે પ્રશ્નમાં. ગઈકાલે આપણે 7 ફ્રેમિંગ ધ ક્વેશ્ચન જોયા હતા. એની અંદર આપણે વાત કરીએ, જરાક રિફર કરીએ તો એની અંદર હતું હુ, સેકન્ડ હતું વોટ, થર્ડ હતું વેન, વેર, વાય, હાઉ. આજે આપણે જે વાત કરવાના છે 8મો આપણું છે ફ્રેમિંગ ક્વેશ્ચન ની અંદર આપણે વાત કરવાના છે which. આ which પેલા જોઈએ તો which તેનું ગુજરાતી આપણે કહીએ છીએ ક્યુ અથવા કઈ. શેના માટે વપરાય which? તો which છે એ વપરાય છે પસંદગી માટે. કોઈ વસ્તુની તમારે ચોઈસ કરવી, પસંદગી, ત્યારે તમે which થી પ્રશ્ન પૂછો. ક્યુ અથવા કઈ મોટા ભાગે વાક્ય પ્રમાણે આપણે ગુજરાતી કરવાનું હોય છે. ઓકે, સેકન્ડ પછી નેક્સ્ટ જોઈએ 9 નંબરનું છે એ છે whose. whose નું ગુજરાતી કરીએ છે કોનું. કોનું, ની, ને, ના અથવા નો. ટૂંકમાં વાક્ય પ્રમાણે ગુજરાતી કરવાનું હોય છે. whose હોય તો whose નું ગુજરાતી આપણે ઘણી વખત વાક્યની અંદર એવું કરીએ છીએ કોનું. ક્યારેક વાક્યની અંદર એવું ગુજરાતી કરવું પડે કોની, કોને, કોના અને કોનો. જેવું વાક્ય હોય એ પ્રમાણે આપણે ગુજરાતી કરીએ તો whose શું દર્શાવે છે? whose છે એ બે વસ્તુ બતાવે છે. કઈ રીતના? જો which છે પસંદગી બતાવે, ચોઈસ. તો whose શું દર્શાવે? તો whose છે એ બે વસ્તુ દર્શાવે. એક બતાવે છે સંબંધક નામ, એક બતાવે સંબંધક નામ અથવા તો માલિકીનું નામ. માલિકીનું નામ અને સંબંધક નામ એટલે ઘણી વખત આપણે માની લો કેવો પ્રશ્ન પૂછવો હોય કે ભાઈ whose son અથવા whose daughter are you? એવો પ્રશ્ન ઘણી વખત આપણને કોઈ પૂછે, ભાઈ તમે કોના છોકરા અથવા કોની છોકરી છો, તે સંબંધક નામ કહો. whose પછી જે નામ હોય ને એ સંબંધક નામ, એટલે વ્યક્તિનું નામ હોય ને તો સંબંધ બતાવવાનું. whose પછી જો કોઈ નામ માલિકીની વસ્તુનું હોય, નિર્જીવ હોય, વસ્તુ હોય, પ્રાણી હોય કે પક્ષી હોય તો માલિકી બતાવે. whose house is this? આ ઘર કોનું છે? તો house છે એ નિર્જીવ નામ કહેવાય તો માલિકી ભાવ બતાવે. whose પછી કોઈ વ્યક્તિનું નામ હોય તો સંબંધક નામ બતાવે. ઓકે, આ બધાને ફંક્શન કહેવાય. ત્યાર પછી આપણે જોવાનું છે how many. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે how many. how many નું ગુજરાતી થાય છે કેટલા. સંખ્યા જાણવા વપરાય. સંખ્યા જાણવા માટે. આની અંદર એક ફંક્શન આવે છે how many ની અંદર આપણે વાત કરીએ તો how many માં ફંક્શન કયું આવે છે? how many માં આવે છે આસ્કિંગ નંબર. તમારા લોકોને ફંક્શન પૂછાય આસ્કિંગ નંબર, કમ્પ્લીટ સેન્ટેન્સ. આના પછીનો ટોપિક આપણો છે આસ્કિંગ નંબર આવે તો how many થી બનાવવું પડે. આસ્કિંગ નંબર નામનું ફંક્શન છે આપણે. ઓકે, ત્યાર પછી આપણે આ બધી વાક્ય રચના આપણે જોશું, એક્ઝામ્પલ જોશું. ત્યાર પછી આપણે વાત કરીએ બરાબર તો આવે છે હાઉ મચ. હાઉ મચ છે એનું ગુજરાતી થાય છે કેટલું. ક્યારેક કેટલે અર્થ કરી શકાય. શેના માટે વપરાય? તો જથ્થો જાણવા માટે વપરાય. જથ્થો જાણવા માટે વપરાય. કોઈ વસ્તુ છે એનો જથ્થો અથવા તો કોઈ પ્રવાહી વસ્તુ છે એનું કોઈ માપ જાણવું હોય તો હાઉ મચ તમે વાપરી શકો. ત્યાર પછી આપણે વાત કરીએ તો નેક્સ્ટ છે હાઉ લોંગ.
હાઉ લોંગ એટલે કેટલો સમય. આ શેના માટે વપરાય તો સમયગાળો જાણવા. આ એક ફંક્શન તેને આવે છે હાઉ મચ એ ફંક્શન આવે. હાઉ મચ ફંક્શન શેમાં આવે છે તો આસ્કિંગ ક્વોન્ટિટી. હાઉ લોંગ શેમાં આવે છે તો આસ્કિંગ ડ્યુરેશન ઓફ ટાઈમ આવે. સમયગાળો બતાવો હોય તો હાઉ લોંગ આવે છે. બરાબર. ત્યાર પછી નેક્સ્ટ છે આપણો ડબલ હાઉ ફાર. હાઉ ફાર એટલે થાય કેટલું દૂર. અંતર જાણવા પડે. ડિસ્ટન્સ જાણવું હોય તો તમે હાઉ ફાર થી પ્રશ્ન પૂછી શકો. ફરીથી જે વિચ છે ચોઈસ માં વપરાય. હુઝ છે સંબંધક અથવા માલિકીનું નામ જાણવા માટે. હાઉ મેની સંખ્યા. આસ્કિંગ નંબર એક ફંક્શન યાદ રાખવાનું. હાઉ મચ છે કેટલું જથ્થો જાણવા માટે. આસ્કિંગ ક્વોન્ટિટી. હાઉ લોંગ છે સમયગાળો જાણવા માટે વપરાય. આસ્કિંગ ડ્યુરેશન ઓફ ટાઈમ. હાઉ ફાર છે કેટલું દૂર અંતર જાણવા માટે વપરાય જેને કહે છે આસ્કિંગ ડિસ્ટન્સ. તમારા અંતર વિશે કોઈને પૂછવું હોય તો. ત્યાર પછી છે નેક્સ્ટ આવે છે હાઉ ઓલ્ડ. હાઉ ઓલ્ડ છે બે વસ્તુ બતા. હાઉ ઓલ્ડ એટલે બે અર્થ થાય છે. એક થાય છે કેટલા વર્ષ. બરાબર. અને કેટલું જૂનું. જો તમારે કોઈની ઉંમર જાણવી હોય તો તમે કેટલા વર્ષ કહી શકો. અને કોઈ પ્રાચીન વસ્તુ છે એનું સ્થાપત્ય જાણવું હોય તો તમે હાઉ ઓલ્ડ થી પ્રશ્ન પૂછી શકો. હાઉ ઓલ્ડ શું બતાવે તો એ બતાવે છે વર્ષ અથવા ઉંમર બતાવવા માટે દર્શાવવા માટે. જેમ કે વર્ષ. કોઈ વ્યક્તિને પૂછો હાઉ ઓલ્ડ થી તો વર્ષ જાણવા મળે ઉંમર. બરાબર. અને કોઈ પ્રાચીન વસ્તુ છે ને પૂછો તો તમને જાણવા મળે ના વર્ષ. છેલ્લું આવે છે હાઉ ઓપન. હાઉ ઓપન એટલે કેટલી વાર. ક્રિયાની રીત જાણવા માટે. ક્રિયાની સંખ્યા જાણવા. તમારે ક્રિયાની સંખ્યા જાણવી છે તો તમે હાઉ ઓપન થી પ્રશ્ન પૂછી શકો. તો એટલા ડબલ છે એ આપણે ફરીથી આજે જોવાના છે. which, whose, how many, how much, how long, how far, how old and how open. એમાં તમારે ચાર છે મેઇન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ યાદ રાખી લેવાના છે. એક છે હાઉ મેની, હાઉ મચ, હાઉ લોંગ અને હાઉ ફાર. કારણ કે આ દરેક વસ્તુ છે એ તમારે કોમ્પ્લેક્સ સેન્ટેન્સ ની અંદર પણ આગળ પૂછાય. હવે આપણે આગળ જોઈએ તો દરેકની વાક્ય રચના જોઈએ તો વાક્ય રચનામાં ફર્સ્ટ આપણે વાત કરીએ છીએ whose અથવા which. પેલું તો આપણું which. which હોય એના પછી હંમેશા નામ આવે. which પછી શું આવશે નામ. નામ પ્લસ કર્તા. કર્તા પ્લસ ક્રિયાપદ. ક્રિયાપદ પ્લસ અન્ય શબ્દ અને ક્વેશ્ચન માર્ક. આની અંદર કર્મ છે ને which પછી જે નામ હોય ને મોસ્ટ ઓફ કર્મ. એટલે વાક્ય રચનામાં કર્મનો ઉલ્લેખ થતો નથી. કારણ કે which પછી જે નામ આપણે આવે છે એ મોટા ભાગે કર્મ તરીકે અહીંયા આવે. એટલે કર્તા લખવાનું. કર્તા પ્લસ ક્રિયાપદ. અહીંયા કયું ક્રિયાપદ આવે મોટા ભાગે સહાયકારક હેલ્પિંગ વર્ડ. બરાબર. પછી જો વાક્ય એક વાક્ય રચના પછી બીજી વાક્ય રચના આવી બને છે. એક આવે છે which. which પછી નામ. નામ પ્લસ આવે છે સહાયકારક ક્રિયાપદ. એક બીજી વાક્ય રચના. સહાયકારક ક્રિયાપદ પ્લસ એક મિનિટ વેઇટ કરજો. which પછી નામ પ્લસ સહાયકારક ક્રિયાપદ પ્લસ આવે છે કર્તા. અને કર્તા પ્લસ ક્રિયાપદ અને અન્ય છેલ્લે ક્વેશ્ચન. મોટા ભાગે તમારે આ વાક્ય રચનાનો યુઝ વધારે. પેલી વાક્ય રચના છે ને યુઝ બહુ થતો નથી. એટલે કે બહુ જરૂર નહીં. કારણ કે એમાં કન્ફ્યુઝન થાય કે પણ એનો જરૂર નથી વાક્ય રચના.
એટલે પેલા ખાલી સામાન્ય ક્યારેક આવું વાક્ય પણ પૂછી શકે, પણ આપણી વાક્ય રચના છે ને મેઇન કઈ છે? નીચે કે which પછી નામ આવે, નામ પ્લસ સહાયકારક ક્રિયાપદ આવશે, સહાયકારક ક્રિયાપદ પ્લસ કર્તા, કર્તા પ્લસ ફરીથી ક્રિયાપદ, અને ક્રિયાપદ પ્લસ આવશે અન્ય શબ્દ. which પછી જે નામ આવે ને મોટા ભાગે કર્મ હશે. પછી સહાયકારક ક્રિયાપદ જે આપણે ગઈકાલે કીધું હતું, દરેક ટેન્સના અલગ અલગ સહાયકારક ક્રિયાપદો હોય છે. પછી આવશે કર્તા અને પછી ક્રિયાપદ. આમાં એક તમારા વાક્ય રચનામાં શું યાદ રાખવાનું છે? નામ. આવ્યા જ વાક્ય રચના છે whose ની થાય છે. whose માં નામ, અહીંયા જે નામ આવે ને પસંદગીનું નામ આવે, ચોઈસ નામ. કઈ રીતે? આપણે આમાં સાથે એક્ઝામ્પલ પણ જોતા જઈએ. કઈ રીતે? માની લો તમને વાક્ય આપ્યું, તમને એમ કીધું છે આઈ like red color. હવે તમને રેડ નીચે અંડરલાઈન આપ્યું, બરાબર. બીજું એક એક્ઝામ્પલ તમને એવું કીધું, ચલો આમાં તમારે વાક્ય બનાવવાનું. આપણે આઈ લાઈક રેડ કલર, આમાં પસંદગી પૂછે, ચોઈસ, મને લાલ રંગ ગમે છે, બરાબર. તો આપણે હવે રેડ છે એ ચોઈસ બતાવે, તો આપણે વાક્ય બનાવો તો આપણે બનાવી શકીએ ભાઈ which, બરાબર. which હોય, which પછી હંમેશા શું લખાય છે? નામ. તો નામ કયું લખશો? કલર. તો which કલર. હવે ગયું which કલર. પછી સહાયકારક ક્રિયાપદ આપેલું છે નહીં, તો સાદો વર્તમાન કાળ હોય તો ડુ ડઝ, તો ડુ મૂકે. કરતા કોણ છે? આઈ પ્રશ્નમાં જ્યારે શું થઈ જાય? યુ. which કલર ડુ યુ લાઈક. આ રીતે which પ્લસ નામ પ્લસ સહાયકારક ક્રિયાપદ પ્લસ કર્તા ક્રિયાપદ. જો અન્ય શબ્દ હોય તો મૂકવા. હવે અહીંયા જે કલર શબ્દ છે ને એ રેડ કલર આખું કર્મ છે, અડધું કર્મ અહીંયા આવી. નામ એ કર્મ કરવાનું. which કલર, કયો રંગ, ડુ યુ લાઈક, તમને ગમે છે, જવાબમાં આવ્યો રેડ. મતલબ નેક્સ્ટ એક્ઝામ્પલ આપણે કહીએ, આપણે વાત કરીએ નેક્સ્ટ એક્ઝામ્પલ ની. તો આપણે વાક્ય આપ્યું છે કે ભાઈ મનોજ bought BMW car. ચલો આપણે એમ કીધું છે મનોજ બોટ BMW કાર. મનોજે BMW કાર ખરીદી. હવે કાર ખરીદી છે પણ કઈ? ચોઈસ આવે ને, તમે કાર ખરીદવા જાવ તો કાર ઘણી બધી ચોઈસ છે, એટલે કીધું કઈ કાર મનોજે ખરીદી. તો આપણે પ્રશ્ન પૂછવાનો છે which. તો પેલા આપણે લખશું which પછી નામ. હંમેશા જે અંડરલાઈન હોય ને પછી જે શબ્દ હોય ને નામ હોય. નામ જોઈએ તો which પછી અંડરલાઈન વાળો શબ્દ કયો છે? કાર. આપણે લખી દઈએ કાર. હવે ટેન્સ કયો છે? ભૂતકાળ. ભૂતકાળ આપણે વધારે પ્રાયોરિટી આપીએ છીએ, કારણ કે આપણે કીધું ભૂતકાળ સૌથી વધારે પૂછે, એટલે સાદો ભૂતકાળ. એટલે સહાયકારક કયું મૂકશું? તો ભાઈ ડી. ઓકે. કરતા આવવાનું છે મનોજ. ડીડ આવ્યું એટલે તમારે હંમેશા V1 મૂકવું પડે, તો V1 થાય છે બાય. બીજું which car did મનોજ બાય. મનોજે કઈ કાર ખરીદી? તો જવાબમાં આવે BMW કાર. હવે જો ઘણી વખત એવું બને આખા શબ્દ નીચે અંડરલાઈન આપે. માની લો કે કીધું છે આઈ લાઈક રેડ કલર, એની જગ્યાએ આખો શબ્દ કીધો ને રેડ કલર, તો પછી WH બદલાઈ જાય તો વોટ આવે, બરાબર. વોટ ડુ યુ લાઈક, તમને શું ગમે છે? આખો જવાબ રેડ કલર. આમાં એવું કીધું ને મનોજ બોટ BMW કાર. BMW અને કાર નીચે બંને નીચે અંડરલાઈન આપી હોય ને તો તમારે પ્રશ્ન પૂછવો પડે વોટ થી, કે ભાઈ વોટ ડીડ યુ બાય, અથવા વોટ ડીડ મનોજ બાય. મનોજે શું ખરીદ્યું? તો જવાબમાં BMW કાર. આખો. એટલે ખાસ જોવાનું કે અંડરલાઈન વાળો શબ્દ કયો છે. આમાં ઘણી વખત આનો જ વાક્ય હોય પણ શબ્દ બદલી નાખે, બે શબ્દ નીચે અંડરલાઈન, તો WH તમારો ચેન્જ થઈ જાય તો વોટ આવી જાય, બરાબર. એક શબ્દ છે ચોઈસ નું, તો હું આ which, કારણ કે વોટ એટલા માટે તમે આમાં which મૂકો તો which પછી નામ મૂકવું પડે. નામ તો છે ને અંડરલાઈન હોય ને શબ્દ પછી જે હોય ને નામ લખવું પડે. ઓકે. નેક્સ્ટ આપણે વધારે એક્ઝામ્પલ પછી જોશું. હવે આપણે વાત કરીએ છીએ whose ની. તો whose ની વાક્ય રચનામાં શું આવે? તો ભાઈ whose ની વાક્ય રચનાની અંદર પેલા શરૂઆતમાં હું લખાય whose. whose હોય પછી હંમેશા શું હોય? નામ. એ જે નામ હોય ને સંબંધક નામ અથવા માલિકી નામ. પ્લસ શું હશે? સહાયકારક ક્રિયાપદ. સહાયકારક ક્રિયાપદ તો મોસ્ટ ઓફ હોય જ છે બધા, બરાબર. સહાયકારક ક્રિયાપદ પ્લસ સહાયકારક ક્રિયાપદ પ્લસ શું હશે? તો ભાઈ કર્તા. કર્તા પ્લસ ક્રિયાપદ, ક્રિયાપદ પ્લસ અન્ય શબ્દ, અને ક્વેશ્ચન માર્ક.
which જેવી જ વાક્ય રચના બને. whose કે which એના પછી હંમેશા નામ હોય. whose પછી નામ આવે ને which પછી પણ નામ આવે, પણ whose પછી જે નામ આવે ને બે માંથી એક નામ હોય. આ સંબંધક નામ હશે અને આ છે માલિકી નામ. પ્લસ સહાયકારક ક્રિયાપદ, જે આપણે કીધું સહાયકારક ક્રિયાપદો છે ટેન્સ પ્રમાણે આવતા પ્લસ કરતા અને પ્લસ ક્રિયા. તો આની અંદર ઓળખવું બહુ સિમ્પલ છે. ઘણા એવો પ્રશ્ન થાય which અને whose બંને પછી નામ આવે તો ઓળખવું કઈ રીતે, પણ whose પછી જે નામ હોય ને મોટા ભાગે બે માંથી એક જ. કેવા બે માંથી એક? આપણે એક્ઝામ્પલ લઈએ એટલે તમને ખ્યાલ આવે. ઓકે, બે માંથી એક આપણે જોઈએ કઈ રીતના નામ હશે આપણે જોતા. ઓકે, ચલો આપણે જોઈએ ઉદાહરણ એક્ઝામ્પલમાં. આપણે એમ કીધું છે કે ભાઈ that is my house. my ની અંડરલાઈન. બરાબર, એક વાક્ય એ પ્રકારનું હોય. સેકન્ડ આપણે એમ કીધું છે કે પેલાનું એક્ઝામ્પલ આપણે બનાવી નાખીએ વર્કબુક્સનું. તો ફર્સ્ટ આપણામાં લખવાનું whose. હવે તમને કેમ ખ્યાલ આવે કે આમાં whose આવે? ગમે દરેક જોવાનું સંબંધક સર્વનામ આપેલું. સંબંધક સર્વનામ કેટલા છે? તો ભાઈ 7 છે સંબંધક સર્વનામ. ક્યાં ક્યાં 7 સંબંધક સર્વનામ છે? તો એક છે my, બીજું I ની my, we us our, you your, he him his, she her her, it its અને they them અને their. આ 7 સંબંધક સર્વનામ છે. આ 7 સંબંધક સર્વનામ છે એમાંથી કોઈ પણ શબ્દ નીચે અંડરલાઈન આપેલી હોય ને કોઈ પણ શબ્દ નીચે, એટલે તમારે હંમેશા whose થી વાક્ય બનાવે. ખાસ ધ્યાન રાખો, આ 7 માંથી એક જ હોય. whose વાળું બહુ સિમ્પલ એટલે બને કે આ 7 માંથી એક WH નીચે અંડરલાઈન હોય મોસ્ટ ઓફ, ત્યારે 7 માંથી એક હોય. અથવા તો આ ન હોય ને તો કોઈ પણ એપોસ્ટ્રોફી એસ. બીજું નામ કેવું હોય? માની લો ઘણી વખત એમ કીધું છે ભાઈ અમન, એપોસ્ટ્રોફી એસ માં તો ખબર પડે આ રીતના હશે. નામ હશે ભાઈ પાછા એપોસ્ટ્રોફી એસ નિશાન, એટલે એપોસ્ટ્રોફી એસ હોય એના નીચે અંડરલાઈન વાળો શબ્દ હોય તો, અથવા 7 સંબંધક સર્વનામ હોય એમાં કોઈ શબ્દ નીચે અંડરલાઈન હોય તો તમારે હંમેશા વાક્ય બનાવવાનું આવશે whose થી. એટલે ખાસ તમારે જોવાનું આ તમારા 7 સંબંધક સર્વનામ મોટા ભાગે સર્વનામ જ હોય સાથે સાથે. અને કાં તમારે જોવાનું કે એપોસ્ટ્રોફી એસ વાળો શબ્દ, એપોસ્ટ્રોફી એસ વાળો શબ્દ પછી કોઈ પણ સ્થાને હોય, કર્તા સ્થાને હોય, કર્મ સ્થાને હોય કે અન્ય શબ્દ સ્થાને હોય. એપોસ્ટ્રોફી એસ હોય એટલે તમારે સમજવાનું whose થી. આમાં એવું સંબંધક સર્વનામ કોઈ પણ જગ્યાએ શરૂઆતમાં હોય, અંતમાં હોય, કર્મ સ્થાને હોય, અને સંબંધક સર્વનામ 7 માંથી એક હોવું જોઈએ. હવે માય શબ્દ ની અંડરલાઈન છે. જે સંબંધક સર્વનામ ની અંડરલાઈન હોય ને એના પછી નામ લઈ લે. એ નામ કામ હોય વ્યક્તિનું હશે ને આ વસ્તુ હશે. હાઉસ છે એટલે માલિકી છે. whose house, whose house. સહાયકાર whose નામ આવી ગયું, સહાયકારક ક્રિયાપદ છે is અને કર્તા છે that. બરાબર, આની અંદર બીજા સહાયકારક ક્રિયાપદ છે કર્તા ક્રિયાપદ પછી કોઈ શબ્દ છે ને, એટલે whose house is that. ઘણાને એવો પ્રશ્ન છે whose આવી ગયું, નામ આવી ગયું, સહાયકારક ક્રિયાપદ કરતા, બીજું ક્રિયાપદ નથી આપેલું. ન આપ્યું હોય તેમને મૂકવાનું. બીજું ક્રિયાપદ ક્યારે આપેલું હોય કે જ્યારે તમે કોઈ પણ એક્શન વર્બ મૂકો ને ક્રિયા થતી હોય તેમાં ખાલી ટુ બી. બરાબર, એક્શન વર્બ હોય ત્યાં મોટા ભાગે સહાયકારક ક્રિયાપદો પ્લસ ક્રિયાપદો હોય છે. બરાબર, તમને એમ કીધું છે ચલો એક્ઝામ્પલ એમ કીધું છે ભાઈ રોમા's father is a doctor. અહીં અંડરલાઈન હોય. કાલ મેં કીધું હતું ઘણા એવો થાય શરૂઆતમાં શબ્દ નીચે અંડરલાઈન હોય તો તમને ઘણા એવો પ્રશ્ન થાય કે ભાઈ હું મુકાય. અહીંયા હું છે ત્યારે હું નહીં મુકાય. શરૂઆતમાં છે રોમા's father, રોમાના પિતા, ઇઝ અ ડોક્ટર, એક ડોક્ટર છે, હું ન મુકાય. કારણ કે અહીં એપોસ્ટ્રોફી એસ છે. એપોસ્ટ્રોફી એસ એટલે આપણે બધાને ખબર છે એપોસ્ટ્રોફી એસ આવે એટલે હંમેશા હું આવે હું. આ વાક્ય બહુ સિમ્પલ બની જાય. પહેલા આપણે મૂકી દેવાનું whose, પછી શું લખાય નામ. તો whose પછી નામ આપેલું, શું આપેલું છે father. તો whose father is a doctor. કોના પિતાજી ડોક્ટર છે? જવાબમાં આવી ગયું રોમા's father. શરૂઆતમાં તમને આપી દીધું હોય અંડરલાઈન વાળો શબ્દ એપોસ્ટ્રોફી એસ તો તમારે સમજવાનું આ શબ્દ whose થી બને.
ઓકે, બે વાક્ય રચના સેમ છે, which અને whose. એ ખાસ યાદ રાખવાનું, which પછી નામ હશે ને whose પછી નામ હશે. which પછી જે નામ હોય કેવું છે, ચોઈસ નું, પસંદગીનું. whose પછી નામ હશે કેવું છે, કા માલિકીનું નામ હશે અથવા તો સંબંધક વસ્તુનું અથવા વ્યક્તિનું નામ હશે. ઓકે, ત્યાર પછી આપણે આગળ વાત કરીએ. નેક્સ્ટ આપણું ડબલ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આવે છે, વારંવાર એટલા માટે કહું ફંક્શનમાં પૂછાય છે, એ આવે છે હાઉ મેની. હાઉ મેની, હાઉ મેની હોય એના પછી હંમેશા નામ હોય. આ નામ કેવું છે હાઉ મેની પછી, તો હાઉ મેની પછી જે નામ હોય ને બહુવચનનું ને ગણી શકાય તેવું હોય. ખાસ ધ્યાન રાખવાનું, અહીંયા જે નામ હશે ને બહુવચન છે હંમેશા, અને ગણી શકાય તેવું. ગણી શકાય તેવું નામ હોય તો જ બહુવચન છે. આપણે એક વચન બહુવચનમાં જોઈએ એટલે હાઉ મેની પછી હંમેશા નામ હોય. નામ હોય એના પછી સહાયકારક ક્રિયાપદ હોય. સહાયકારક ક્રિયાપદ પ્લસ કર્તા પ્લસ ક્રિયાપદ પ્લસ અન્ય શબ્દ અને ક્વેશ્ચનમાં. આમાં પણ કર્મ નો હોય, કારણ કે નામ આવે ને મોસ્ટ ઓફ કર્મ હોય. એટલે હાઉ મેની માં ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે ફંક્શન વારંવાર યાદ અપાવું છું. આપણું ફંક્શન આવશે આસ્કિંગ નંબર. આ તમારા આના પછીનો આપણે ટોપિક ભણશે, આવશે આસ્કિંગ નંબર. આસ્કિંગ નંબર એટલે પ્રશ્ન પૂછવાના છે. તમને ગમે ત્યારે એમ કે ને આસ્કિંગ નંબર, ત્યારે હાઉ મેની વાળું વાક્ય તમારા ઓપ્શન માંથી સિલેક્ટ કરવાનું. પછી જોડકાની અંદર હોય, ડાયલોગ ની અંદર હોય કે કમ્પ્લીટ સેન્ટેન્સ ની અંદર તમને કાઉન્સમાં ફંક્શન આપેલું હોય આસ્કિંગ નંબર, એટલે હાઉ મેની વાળું વાક્ય ચોઈસ કરવા, કારણ કે આ સૌથી વધારે પૂછાતું છે. ચલો ઓકે, આસ્કિંગ નંબર વાળો એક્ઝામ્પલ જોઈએ આપણે. આસ્કિંગ નંબર વાળાની અંદર શું હોય, વાક્ય રચના ખાસ યાદ રાખે. વાક્ય રચના આમ જોવા જઈએ તો which, whose, how many, how much ચારેની સરખી બને. હવે તમને એમ કીધું છે મેહુલ will buy 10 mangoes tomorrow. મનોજ will buy 10 mangoes tomorrow. હવે તમને શબ્દ નીચે અંડરલાઈન આપેલી છે 10. 10 શબ્દ નીચે તમને અંડરલાઈન આપેલી. સંખ્યા હોય એટલે હંમેશા નંબર એટલે શું થાય, સંખ્યા. એટલે સંખ્યા હોય ને એમ નીચે અંડરલાઈન આપે. કાંઈ સંખ્યા છે આંકડાની અંદર હશે, કા શબ્દોમાં, કા ફિગરમાં હશે, કા નંબર મોસ્ટ મેં કીધું એમ બેમાંથી એકમાં હોય. તમારે જોયેલા 10 હોય, 11, 12 હોય, કોઈ પણ આંકડાકી માહિતી કાંઈ શબ્દમાં ને કાંઈ આંકડામાં હશે. હવે આપણે બનાવવાનું છે હાવ મેની નો યુઝ કરવાનો છે. હાવ મેની વાળી વાક્ય રચના જોવાનું તો ફર્સ્ટ આપણે લખવાનું છે હાવ મેની. ઓકે, હાઉ મેની પ્લસ માં આવે તો નામ. કેવું નામ, ગણી શકાય તેવું અને બહુવચન નું નામ આવે. તો ગણી શકાય તેવું નામ હંમેશા જે અંડરલાઈન હોય ને પછીનું જે હોય ને તે જ હોય, એ બહુવચન નું છે મોસ્ટ. હાઉ મેની પછી ગણી શકાય તેવું નામ, તો ગણી શકાય તેવું નામ છે મેંગોઝ. હાઉ મેની મેંગોઝ. સહાયકારક આપેલું છે કયું છે, will. બરાબર, કરતા છે મેહુલ. બીજું ક્રિયા પર લેવાનું છે બાય. અન્ય શબ્દ છે ટુમોરો. આ રીતના આપણે વાક્ય બનાવવાનું. હાઉ મેની મેંગોઝ will મેહુલ બાય ટુમોરો. હાઉ મેની પ્લસ જોતા જઈએ આપણે વાક્ય રચના પ્રમાણે. ચલો ભાઈ, પેલા હાઉ મેની. ઓકે, પછી નામ, બહુવચન નામ. ઓકે, સહાયકારક ક્રિયાપદ ઉપર આપેલું will, કરતા મેહુલ. ક્રિયાપદ બાય, અન્ય શબ્દ ટુમોરો. ક્વેશ્ચન માર્ક. જો ન આપ્યું હોય ત્યાં ક્વેશ્ચન માર્ક. બીજું ક્રિયાપદ પણ ન આપ્યું ત્યાં ક્વેશ્ચન. વાક્યમાં જેટલા શબ્દ આપેલા હોય ને એનાથી વાક્ય બનાય હંમેશા. નવા પ્લસ નો થાય, માઇનસ થાય. કયો માઇનસ થાય, જે નીચે અંડરલાઈન આપેલું હોય ને એ શબ્દ માઇનસ થાય, ધ્યાન રાખ. ઘણી વખત અહીંયા વાક્ય પૂરું થઈ જાય તો બીજું ક્રિયાપદ ન આપ્યું. ક્યારે ન આપ્યું, એક્શન ન થતી હોય ત્યારે. મેં તમને હમણાં કીધું જે વાક્યમાં ક્રિયામાં ક્રિયા થાય છે, કઈ થાય છે, ખરીદવા. જે વાક્યમાં ક્રિયા થતી હોય બે ક્રિયાપદ, એક સહાયકારક ક્રિયાપદ હોય અને એક બીજું ક્રિયાપદ સાથે જે વપરાતું. પણ ઘણી વખત ક્રિયા ન થતી. હું એમ કહું, ચલો વાક્ય આપણે જોઈએ, આપણે કહીએ ભાઈ there are 7 days in the week. ચલો આપણે કીધું there are 7 days in the week. અઠવાડિયામાં 7 દિવસ છે હોય છે, તો આપણે 7 નીચે અંડરલાઈન છે.
ક્રિયા નથી થતી એટલે એક જ ક્રિયાપદ આવે ટુ બી નું રૂપ. ટુ બી નું રૂપ આવે એટલે વાક્ય આપણે આ રીતના બને ટુ બી નું રૂપ આવે. ફર્સ્ટ આપણે શું લખશું? હાઉ મેની. હાઉ મેની. પછી ગણી શકાય તેવું નામ કયું છે? ડેઝ. હાઉ મેની ડેઝ. બરાબર. સહાયકારક ક્રિયાપદ કયું છે? આર. કરતા કોણ છે? ધેર. બીજું ક્રિયાપદ હોય નહીં કારણ કે આમાં એક્શન નથી થતી. ક્રિયા થાય તો બીજું હોય. સહાયકારક આવી ગયું, ઓકે. કરતા આવી ગયું. બીજો શબ્દ છે જ નહીં એટલે આપણે મૂકી દેવાનું ઇન ધ વીક. ઓકે. હાઉ મેની ડેઝ આર ધેર ઇન વીક? દિવસ કેટલા હોય છે એમ પ્રશ્ન પૂછ્યો છે ભાઈ. અઠવાડિયામાં કેટલા દિવસ છે? જવાબ મળે 7. પણ ઉપરના વાક્યની અંદર બંને ક્રિયાપદ હતા, નીચેમાં ક્રિયાપદ નથી. જો આપણે હાઉ મેની લખ્યું, હાઉ મેની વાક્ય રચના પ્રમાણે આવે. સહાયકારક ક્રિયાપદ આવે, નામ આવે, કરતા, પણ બીજું ક્રિયાપદ ન આવે કારણ કે આમાં એક્શન થતી નથી. જેમાં એક્શન થતી હોય ને એમાં બીજા ક્રિયાપદ આવે. ખાસ ધ્યાન રાખો, એક્શન થતી નથી. ઓકે. ત્યાર પછીનું આપણું જે આવે છે બરાબર, એ આપણું WH છે હાઉ મચ. આના જેવું છે હાઉ મચ. હાઉ મચ છે એના પછી પણ શું આવે? નામ. નામ પ્લસ આવે સહાયકારક ક્રિયાપદ પ્લસ કર્તા પ્લસ ક્રિયાપદ પ્લસ અન્ય શબ્દ ક્વેશ્ચન માર્ક. હાઉ મચ છે એના પછી પણ નામ આવે. હાઉ મચ પછી જે નામ આવે ને હંમેશા એક વચનનું, જેનું કારણ છે કે એ વસ્તુ ગણી ન શકાય તેવું નામ હોય. અનકાઉન્ટેબલ નામ હોય એટલે ગણી ન શકાય તેવું નામ. હાઉ મચ પછી ગણી ન શકાય તેવું નામ પ્લસ સહાયકારક ક્રિયાપદ પ્લસ કરતા આવશે અને પ્લસ ક્રિયાપદ. હાઉ મેની છે ને એના જેવી જ વાક્ય રચના છે, પણ હાઉ મેની અને હાઉ મચ માં ડિફરન્ટ કેટલો છે કે હાઉ મેની પછી ગણી શકાય તેવું નામ આવે, હાઉ મચ પછી ગણી ન શકાય તેવું નામ આવે. આ શું બતાવે? આપણે આપણું ફંક્શન છે, આનું ફંક્શન નું નામ આવે છે આસ્કિંગ ક્વોન્ટિટી. તમને એવો પ્રશ્ન પૂછે કે આસ્કિંગ ક્વોન્ટિટી એટલે હાઉ મચ થી બને, આસ્કિંગ નંબર એટલે હાઉ મેની થી બને. આની અંદર પણ હોય છે વાક્ય. આમાં બે પ્રકારના વાક્ય આવે છે, એક્શન થતું વાક્ય આવે ને એક્શન ન થતું વાક્ય. તમને એમ કીધું છે કે ભાઈ આઈ drink plenty of water daily. I drink plenty of water daily. હું દરરોજ પુષ્કળ પાણી પીવું છું. ખબર? અંડરલાઈન તમને આપેલું છે plenty of, એવા શબ્દની છે. plenty of એટલે પુષ્કળ. બરાબર? ઘણી વખત અલગ અલગ શબ્દ આપ્યા, મચ આપ્યું છે. બરાબર? આમાં મોટા ભાગે ગણી ન શકાય ને એટલે ઓલામાં તો સંખ્યા જ હોય. હાઉ મેની હોય એમાં મોટા ભાગે સંખ્યા જ આપી હોય. 7 ને 10 ને 11 ને 12 ને 1000 ને 200 ને ડઝન ને એવા બધા શબ્દ આપ્યા ગણી શકાય તેવા. આમાં ગણી ન શકાય તેવા શબ્દ નીચે અંડર એટલે આમાં પ્લેન્ટી ઓફ એટલે પુષ્કળ, સમ થોડું, મચ વધારે. બરાબર? એવા બધા શબ્દ મચ છે, પ્લેન્ટી ઓફ છે, સમ છે, આ બધા શબ્દ આપ્યા હોય એટલે તમે સમજવાનું કે આ ગણી ન શકે. પછી નામ જોઈ લેવાનું. વોટર છે, વોટર ભાઈ ગણી ન શકે એટલે આપણે હાઉ મચ થી બનાવવાનું છે. હાઉ મચ થી આપણે વાક્ય બનાવીએ તો હાઉ મચ થી વાક્ય રચના પ્રમાણે બનાય તો ફર્સ્ટ આપણે લખશું હાઉ મચ. હાઉ મચ પછી ગણી ન શકાય તેવું નામ તો આપણે આપેલું છે કયું? વોટર. હવે સહાયકારક ક્રિયાપદ વર્તમાન કાળ છે લઈ લેવાનું ડુ. આઈ છે કરતા, પ્રશ્નમાં જાય એટલે યુ થઈ જાય. So how much water do you drink daily? હાઉ મચ ગણી ન શકાય તેવું નામ, સહાયકારક ક્રિયાપદ, કરતા ક્રિયાપદ, અન્ય શબ્દ. આની અંદર એક્શન થાય છે એટલે બંને હોય છે. એક્શન થાય એટલે સહાયકારક ક્રિયાપદ પણ છે અને બીજું ક્રિયાપદ પણ છે. એટલે આપણે વાક્ય રચના પ્રમાણે પણ ઘણા મેં વાક્ય શું કીધું મેં જેમાં એક્શન થતી નહીં હોય, એક્શન ન થતી હોય એની અંદર સહાયકારક ક્રિયાપદ હોય પણ બીજું ક્રિયાપદ હોય નહીં. કઈ રીતના જેમ કીધું છે there is થી શરૂ થાય મોટા. there is much oil in the water. તમને એમ કીધું there is much oil in the water.
ચલો મચ શબ્દની જ અંડરલાઈન મચ હોય ત્રણ મોટા ભાગે 3 થી 4 શબ્દ છે મચ પ્લેન્ટી ઓફ સમ હવે તમને કીધું there is much oil in the bottle બોટલમાં ઘણું તેલ છે તો ગુજરાતી થાય બરાબર આમાં ક્રિયા નથી થતી સ્ટેબલ છે ક્રિયા ન થાય એટલે બને તો હાઉ મચ થી પણ એક વાક્ય રચના પ્રમાણેની ક્રિયાપદ ના આવે કઈ રીતના આવશે તો પેલા આપણે લખવાનું હાઉ મચ પ્લસ શું લખાય સહાયક નામ લખાય કેવું નામ લખાય તો ઓઇલ હાઉ મચ ઓઇલ પ્લસ સહાયકારક ક્રિયાપદ કેવું છે ઇઝ પ્લસ કરતા ધેર હાઉ મચ ઓઇલ ઇઝ ધેર ઇન ધ બોટલ હાઉ મચ પ્લસ ગણી ન શકાય તેવું નામ પ્લસ સહાયકારક ક્રિયાપદ પ્લસ કરતા બીજું ક્રિયાપદ ન કારણ એક્શન થતી એક્શન જેમાં ન થતી હોય એમાં બીજું ક્રિયાપદ ન આવે એટલે આમાં તમે અંદર લેવા શબ્દ જોતો જવાનો વાક્ય રચના પ્રમાણે વાક્ય જો કે તમારે સિલેક્ટ કરવાનું બનાવવાનું છે ને ઓલરેડી આપેલું જ હોય છે ત્યાર પછી આપણે જોઈએ ત્યાર પછીનો આપણો WH આવે છે હાઉ લોંગ છે બરાબર એના પછી હંમેશા આવે સહાયકારક ક્રિયા હાઉ લોંગ પ્લસ સહાયકારક ક્રિયાપદ પ્લસ કર્તા પ્લસ ક્રિયાપદ પ્લસ શબ્દ હાઉ લોંગ સહાયકારક ક્રિયાપદ પ્લસ કરતા ક્રિયાપદ અન્ય શબ્દ આમાં હાઉ લોંગ છે ની જગ્યાએ બીજા તમે WH મૂકી શકો બાકીના વધ્યા ને બધી વાક્ય રચના સેમ બને હાઉ લોંગ છે એની જગ્યાએ તમે હાઉ ફાર મૂકો તો વાક્ય રચના આવી જ બને હાઉ ફાર છે એની જગ્યાએ તમે હાઉ ઓપન લખો હાઉ ઓપન તો એ વાક્ય રચના આવી જ બને અને છેલ્લું આપો હાઉ ઓલ્ડ તો એ વાક્ય રચના જ બને ટૂંકમાં આ ચારે ચાર WH માં વાક્ય રચના સેમ બને હાઉ લોંગ લખીએ તો એ સહાયકારક ક્રિયાપદ લખાશે એના પછી બરાબર હાઉ ફાર લખો તો એ સહાયકારક ક્રિયાપદ લખાય હાઉ ઓપન લખો તો એ સહાયકારક ક્રિયાપદ હાઉ ઓલ્ડ માં સહાયકારક ક્રિયાપદ દરેક ની અંદર સેમ કરતા ક્રિયાપદ અન્ય શબ્દ અને ક્વેશ્ચન માર્ક બરાબર આમાં કર્મ ની અંદર ક્યારેક આવી જાય એટલે કર્મ આપણે સમાવેશ અન્ય શબ્દ ની અંદર કરી દીધો કર્મ બધી વાક્યની અંદર મોસ્ટ ઓફ હોતું કારણ કે ફાર હોય ડિસ્ટન્સ હોય ડ્યુરેશન ઓફ ટાઈમ હોય આમાં એક ફંક્શન તમારે યાદ રાખવાનું છે હાઉ લોંગ ની અંદર આપણું ફંક્શન કયું આવે છે તમને એમ પૂછે આસ્કિંગ ડ્યુરેશન ઓફ ટાઈમ આ પૂછે ને એમાં ધ્યાન રાખવા આસ્કિંગ ડ્યુરેશન ઓફ ટાઈમ બાકી ફંક્શન નો આવે હાઉ ઓલ્ડ માં નથી આવતા હાઉ ઓપન માં નહીં હાઉ ફાર માં નહીં હાઉ લોંગ માં આવે આસ્કિંગ ડ્યુરેશન ઓફ ટાઈમ આસ્કિંગ આવે ને એમાં પ્રશ્ન વાક્ય જ બનાવવાનું આસ્ક એટલે પૂછો ડ્યુરેશન ઓફ ટાઈમ એટલે સમયગાળો પૂછો એટલે હાઉ લોંગ થી બને આપણે આમાં 3 ફંક્શન યાદ રાખવાના છે હાઉ મેની માં આસ્કિંગ નંબર હાઉ મચ માં આસ્કિંગ ક્વોન્ટિટી અને હાઉ લોંગ ની અંદર આસ્કિંગ ડ્યુરેશન ઓફ ટાઈમ આમાં એક્ઝામ્પલ આપણે જોઈએ તો એક્ઝામ્પલમાં તો મેં કીધું વાક્ય રચના બધી સેમ જ આવે પણ આપણે એમ કીધું છે ચલો મેં કીધું કે ભાઈ આઈ હેવ બીન living in Surat since 2008. Underline it. I have been living Surat since 2008. 2008 થી હું સુરતમાં રહું છું આ સમયગાળો વેન અને આ ઓપનમાં કેટલો ડિફરન્સ હાઉ લોંગ માં સોરી કે આમાં સમયગાળો બતાવે તો વેન છે ને ચોક્કસ સમય આપ્યો છે બરાબર આમાં ઘણી વખત એવું તમને વાક્ય આપે ઓપ્શનમાં આપે ધ્યાન રાખવાનું ઓપ્શનમાં તમને એમ કીધું છે હાઉ લોંગ થી પણ બનાવેલું વાક્ય છે ને સિન્સ વેન થી ઘણી વાર બનાવેલું છે સિન્સ વેન થી બનાવ્યું તો આ વાક્ય બે રીતે બને આ રીતના તેમ બને હાઉ લોંગ પ્લસ સહાયકારક ક્રિયાપદ કયું છે તો હેવ કરતા કોને આય પ્રશ્નમાં જાય એટલે યુ હાઉ લોંગ હેવ યુ પછી પ્લસ બીન લિવિંગ ઇન સુરત
હાઉ લોંગ હેવ યુ બીન લિવિંગ ઇન સુરત? સુરતમાં તમે કેટલા સમયથી રહો છો? જવાબ આવે સિન્સ 2008. પણ ઘણી વખત તમને ઓપ્શનમાં આ પણ રીતના આપેલું છે સિન્સ વેન થી હતા ને બને તો ખાલી 2008 છે ને એના નીચે અંડરલાઈન હોય કેટલાક સમય. સિન્સ નીચે ન હોય. સિન્સ નીચે હોય ને તો હાઉ લોંગ થી બને અને ખાલી 2008 નીચે અંડરલાઈન હોય તો સિન્સ વેન થી બને. તો આ રીતના વાક્ય બને. સિન્સ વેન વાક્ય તેના ઓપ્શનમાં સિન્સ વેન હેવ યુ બીન લિવિંગ ઇન સુરત? સિન્સ વેન એટલે ક્યારથી? આખું ગુજરાતી નો થાય સિન્સ વેન વાક્ય તેને ક્યારેક આપશે સિન્સ વેન એટલે ક્યારથી. ખાસ ધ્યાન રાખવાનું સિન્સ વેન નું ગુજરાતી થાય છે ક્યારથી. ગુજરાતી આખો પણ કરે સિન્સ વેન હેવ યુ બીન લિવિંગ ઇન સુરત? તમે ક્યારથી સુરતમાં રહો છો? પણ આ વાક્યનું ગુજરાતી શું કરે કેટલા સમયથી તમે સુરતમાં રહો છો? કેટલા સમયથી એટલે હાઉ લોંગ અને ક્યારથી એટલે સિન્સ વેન. પણ સિન્સ વેન છે ને ક્યારેક જ આવે. ખાસ ધ્યાન રાખવાનું સિન્સ વેન વાળો ઓપ્શન પણ તમારે એબીસી ઓપ્શન આપ્યા છે સિન્સ વેન વાળો પણ ઓપ્શન હશે. તો ખાસ ધ્યાન રાખવાનું જો ખાલી 2008 ની અંડરલાઈન હોય તો ખાલી સિન્સ વેન થી બનાવે. સિન્સ વેન અને અથવા સિન્સ 2008 આખા શબ્દની અંડરલાઈન હાઉ લોંગ અથવા તો બીજો ઓપ્શન એવો હશે કે હાઉ લોંગ વાળું વાક્ય તમને સિન્સ 2008 હોય તો સિન્સ વેન વાળું જ આપ્યું તો એનાથી જ બને. ઓપ્શન બંને આપ્યા તો કન્ફ્યુઝન છે. એક આપ્યો તો કન્ફ્યુઝન છે. ઓકે ચલો નેક્સ્ટ તમને એવું કીધું છે માય બ્રધર takes snack twice a day. My brother takes snack twice a day. મારો ભાઈ છે દિવસમાં 2 વાર નાસ્તો કરે છે. તો હાઉ ઓફન થી પ્રશ્ન પૂછવાનો એમાં ટ્વાઇસ શબ્દની અંડરલાઈન. દિવસમાં તમારો ભાઈ કેટલી વાર નાસ્તો કરે છે? આ હાઉ ઓફન થી બને. આવો છે ટ્વાઇસ હશે વન હશે બરાબર. ટ્વાઇસ શબ્દ મોસ્ટ ઓફ વપરાય છે. આપણે વાક્ય બનાવે છે હાઉ ઓફન. હાઉ ઓફન કેટલી વારમાં ગુજરાતી થોડુંક કરવું પડે. હાઉ ઓફન. હવે સહાયકારક ક્રિયાપદ મૂકવાનું. સહાયકારક ક્રિયાપદ મૂકવાનું છે ડઝ વર્તમાન કાળ. માય નું કરવાનું છે યોર બ્રધર. હાઉ ઓફન ડઝ યોર બ્રધર ટેક સ્નેક a day? How often does your brother take snack a day? દિવસમાં તમારો ભાઈ કેટલી વખત નાસ્તો કરે છે? જવાબમાં આવે ટ્વાઇસ. કારણ કે હાઉ ઓફન છે ને બહુ રેર કેસમાં ક્યારેક જ પૂછાય છે. સૌથી વધારે ડબલ પૂછાતા હોય તો પૂછાય હુ છે, વોટ છે, વેન, વેર, વાય, હાઉ મેની, હાઉ મચ. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ચલો ત્યાર પછી એમ કીધું છે માય grandmother is 98 years old. Underline up. My grandmother is 98 years old. મારા દાદીમાં 98 વર્ષના છે. તો તમારે વાક્ય બનાવવાનું છે હાઉ ઓલ્ડ. યર આવે એટલે ખબર પડી જાય હાઉ ઓલ્ડ થી વાક્ય બને. આપણે વાક્ય બનાવવાનું છે હાઉ ઓલ્ડ ઇઝ યોર ગ્રાન્ડમધર. આમાં તમને પ્રશ્ન છે ઓલ્ડ ની અંડરલાઈન નથી તો રહેશે. અહીં આવી ગયું ને ઓલ્ડ શબ્દ. ઓલ્ડ ક્યાં આવી ગયું? હાઉ ની પાછળ આવી ગયું. એટલે તમને અંડરલાઈન એટલે જ આપીએ છે 98 years. તમને એમ થાય ઓલ્ડ શબ્દ ક્યાં ગયો? તો ઓલ્ડ શબ્દ અહીં હાઉ ની પાછળ આવી ગયો. હાઉ ઓલ્ડ થઈ ગયું. હાઉ ઓલ્ડ ઇઝ યોર ગ્રાન્ડમધર? તમારા દાદીમાં કેટલા વૃદ્ધ છે? જવાબમાં 98 years 58 વર્ષ.
એટલે આમાં તમને ખાસ ખ્યાલ આવી જશે ઓલ્ડ વાળું, કારણ કે આમાં મોટા ભાગે ઉંમર હશે એટલે ખબર પડી જશે. હાવ ફાર એ બહુ સિમ્પલ છે, કારણ કે હાવ ફાર ની અંદર છે ને મીટર કિલોમીટર નું ડિસ્ટન્સ હોય. મોટા ભાગે છે ને એમાં કિલોમીટર નું ડિસ્ટન્સ હોય. કઈ રીતના કિલોમીટર ડિસ્ટન્સ હોય તમને એમ કીધું છે કે ભાઈ અમદાવાદ is 250 kilometer far away from સુરત. તમને અંડરલાઈન આપેલું. અમદાવાદ is 250 kilometers far away from સુરત. અમદાવાદ છે સુરત થી 250 કિલોમીટર દૂર છે. કિલોમીટર આવે એટલે ખ્યાલ આવી જાય કે હાઉ ફાર જ આ ઓપ્શન માં આપેલું છે. તો જોઈ લેવાનું હાઉ ફાર સહાયકારક ક્રિયાપદ is. How far is Ahmedabad from Surat? How far is Ahmedabad from Surat? બરાબર. તો ઘણાને પ્રશ્ન થાય ફાર શબ્દ હાવ પછી આવી ગયો, હવે શબ્દ સાથે હોય નીકળી જાય. હાઉ ફાર ઇઝ અમદાવાદ ફ્રોમ સુરત? અમદાવાદ થી સુરત કેટલું દૂર છે? 250 કિલોમીટર. દરેક WH માં તમારે જોવાનું ઓપ્શન વાળા WH મોસ્ટ ઓફ આવે છે એટલે વાક્ય ખાસ જોતું જવાનું કે હું છે ભાઈ હું ની અંદર કરતા ન હોય, વોટ ની અંદર કર્મ ન હોય, ઉમ ની અંદર સેકન્ડ કર્મ ન હોય, વેન ની અંદર સમય, વેર છે માં સ્થળ, વાય માં રીઝન, હાઉ માં ક્રિયાની રીત અથવા તબિયત, ત્યાર પછી which માં ચોઈસ, whose ની અંદર સંબંધક અથવા માલિક નું નામ, હાઉ મેની માં સંખ્યા, હાઉ મચ ની અંદર જથ્થો, હાઉ લોંગ ની અંદર સમયગાળો મોટા ભાગે સિન્સ અને વેન થી બતાવેલો હશે. બરાબર. હાઉ ફાર ની અંદર ડિસ્ટન્સ મોટા ભાગે મીટર કિલોમીટર માં ડિસ્ટન્સ બતાવેલું, મોટા ભાગે કિલોમીટર હોય. બરાબર. કેમ લખેલો તો કિલોમીટર શબ્દ આખો લખેલો હશે. ત્યાર પછી આ ઓપન માં ક્રિયા કેટલી વખત થાય હશે. આ ઓલ્ડ માં વ્યક્તિની ઉંમર મોસ્ટ ઓફ આ બધા WH છે આગળના ફંક્શન જોઈ લો એટલે તમને ખ્યાલ આવી જાય કે ફંક્શન ઉપરથી મોટા ભાગે વાક્ય બનતા હોય છે. નેક્સ્ટ જોઈએ આપણે આ રીતના ઓપ્શન વાળું વાક્ય તમે કહો ઓપ્શનમાં આ રીતના આપેલું હોય. ચલો તમને એમ કીધું છે આવું વાક્ય then I have a new bike. તમને એવું કીધું I have new bike, મારી પાસે નવી ગાડી છે. બરાબર. ઓપ્શન તમને અહીં નીચે અંડરલાઈન આપે a new bike. ચલો આવું વાક્ય સિમ્પલ આવે, બહુ સિમ્પલ વાક્ય, ધોરણ 6-7 માં આવતું. ઓપ્શન તમને આપેલા છે what have you, પેલો ક્વેશ્ચન. બીજો આપેલો છે what do you have. નેક્સ્ટ આપ્યો છે what did you have. અને ફોર્થ આપેલો છે what will you have. એક્ઝામ ની અંદર રીતના ઓપ્શન આપેલા હોય તમને I have a new bike, મારી પાસે નવી બાઇક છે. તો ઓપ્શન તમને 4 વર્ડ થી આપેલા. ચલો what have you, what do you have, what did you have અને what. હવે બધાને ખબર what થી, પણ અહીંયા ની have નું ગુજરાતી થાય ની પાસે હોવું. કારણ કે જો have જ પછી સહાયકારક ક્રિયાપદ પ્લસ V3 હોય ને તો પૂર્ણ વર્તમાન કાળ બને. પૂર્ણ વર્તમાન કાળ નથી, આ સિમ્પલ વાક્ય ની પાસે હોવું અથવા મારી પાસે હોવું થાય. તમને ડબલ જે તો વોટ આપ્યો એટલે મીનિંગ વોટ થી તો વાક્ય બને છે, પણ 4 માંથી રાઈટ વાક્ય આપણે ગોતવાનું છે. રાઈટ કયું છે તો પેલું આપણે જે વોટ વાળી વાક્ય રચના શું બને? વોટ પ્લસ સહાયકારક ક્રિયાપદ, કર્તા ક્રિયાપદ. એટલે પેલામાં કર્તા છે પણ બીજામાં ક્રિયાપદ નથી, એટલે પેલું વાક્ય. સેકન્ડ વોટ ટુ, સહાયકારક ક્રિયાપદ આવ્યું, કર્તા આવ્યું, ક્રિયાપદ આવ્યું. ઓકે, વાક્ય તો બને છે. સેકન્ડ માં થર્ડ માં સહાયકારક ક્રિયાપદ ક્રિયાપદ આવ્યું, સહાયકારક ક્રિયાપદ ક્રિયાપદ, 3 વાક્ય વાક્ય રચના દ્રષ્ટિ રાઈટ છે. હવે ટેન્સ જોવાનો. હેવ એટલે શું થાય? ની પાસે હોવું. કયો ટેન્સ કહેવાય? વર્તમાન કાળ. આપણે શરૂઆતમાં લખેલું તો હેવ ઇઝ ની પાસે વર્તમાન કાળ. ભૂતકાળ થાય હેડ. ઓકે, એટલે વર્તમાન કાળનું વાક્ય સિલેક્ટ કરવાનું આપણો ઓપ્શન બી આવે. મોટા ભાગે એ સિલેક્ટ. હેવ આવી ગયું, યુ આવી ગયું. એમ થાય હેવ અહીં આવી ગયું, આઈ નું યુ થતું ઓકે, પણ સહાયકારક ક્રિયાપદ મૂકવું ટેન્સ પ્રમાણે. ડુ ડઝ અને હેવ વાળું વાક્ય મોસ્ટ ઓફ બનાવવું પડે. ખાસ તમારે ધ્યાન રાખવાનું.
છે આ રીતના વાક્ય પૂછાય ત્યારે ઓપ્શન વાળા વાક્યમાં મોટા ભાગે આવા કન્ફ્યુઝન ક્રિએટ કરે ને વાક્ય હોય નેક્સ્ટ જે એક ઓપ્શન વાળા કરે એટલે આપણે આવતીકાલથી નવો ટોપિક સ્ટાર્ટ કરવાનો છે કમ્પ્લીટ સેન્ટેન્સ ડબલ એચ માં તો શું છે મોસ્ટ ઓફ આપને આવડે એવું છે ડબલ એચ ની અંદર ઓપ્શન આપે એટલે તમારે રાઈટ ઓપ્શન સિલેક્ટ કરવાના છે મેઇન તમારે એના ફંક્શન અને વાક્ય જોઈ લે એટલે ખ્યાલ આવી ચાલો આપણે એવું કીધું છે ધોની made વાક્ય બનાવશે ધોની મેડ 100 રન્સ ધોનીએ 100 રન બનાવ્યા એટલે એવું પણ લખ્યું છે ધોની મેડ અ સેન્ચુરી 100 ની જગ્યાએ સેન્ચુરી શબ્દ લખ્યો હોય તો જ લખવા પણ આગળ લખેલું સેન્ચુરી એટલે 1 2 એવું લખેલું આપણે હાઉ મેની થી બનાવવાનું છે તો વાક્ય રચના બનાવી હાઉ મેની પછી ગણી શકાય તેવું નામ રન સહાયકારક ક્રિયાપદ તો ડી કરતા છે ધોની અને મેડ નું V1 થાય મેડ હવે હાઉ મેની પ્લસ ગણી શકાય તેવું નામ પ્લસ સહાયકારક ક્રિયાપદ કરતા કૌંસની અંદર ઓપ્શન તમને આ રીતના આપેલા હાઉ મેની હશે હાઉ મચ છે હાઉ ફાર હશે તો વોટ પણ અલગ અલગ ઓપ્શન પણ તમને આનો જ વાક્ય એમ કીધું છે આ રીતના આપેલું છે તો વાક્યનો ઓપ્શન બદલી જાય ધોની મેડ 100 રન ધોનીએ 100 રન બનાવ્યા તો વાક્ય આવું બને વોટ ડીડ ધોની ધોનીએ શું બનાવ્યું તો 100 રન ચાલે વાક્યમાં તમારે ખાસ જોવાનું કે કોના નીચે અંડરલાઈન આપે એટલે એક વાક્યમાં ખાલી સંખ્યા નીચે અંડરલાઈન આપેલી હોય તો હાઉ મિનિટ બનાવવાનું સંખ્યા પ્લસ નામની નીચે અંડરલાઈન આપેલી હોય તો તમારે બનાવવાનું છે વોટ ઘણી વખત વાક્યમાં આવું પણ આવે છે વાક્યની અંદર આવા શબ્દ પણ ઘણી વખત લખાય છે એમ કીધું છે મોહિત is reading book તમને આના નીચે અંડરલાઈન આપેલું અને તમને ઓપ્શન તમને આવા આપેલા છે પેલો ઓપ્શન તમને આવા આપેલો what is Mohit reading બીજો ઓપ્શન છે what is Mohit doing ત્રીજો ઓપ્શન આપણે આપેલો છે what is Mohit reading a book ચોથો ઓપ્શન આપણે છે તો what is ચાર ઓપ્શન આપ્યા છે what is Mohit reading what is Mohit doing what is Mohit reading book and what is Mohit હવે જોવાનું Mohit is reading હવે ખાલી બુક નીચે અંડરલાઈન હોય ખાલી બુક નીચે તો what થી બને આપણને ખબર છે I what થી બને પણ આની અંદર શું છે ક્રિયાપદ પણ સાથે લઈ લીધું જો ક્રિયાપદ ને પ્લસ નામ સાથે લઈ લીધું એટલે તમારે ડુઈંગ વાળો ઓપ્શન સિલેક્ટ કરવો પડે what is Mohit doing મોહિત શું કરી રહ્યો છે જવાબ આવે રીડિંગ બુક વાંચી રહ્યો છે ખાલી બુક નીચે અંડરલાઈન હોય તો તમારે શબ્દ લખો what is Mohit reading તો પાછો ઓપ્શન એ આવે મોહિત શું વાંચી રહ્યો છે તો આવે બુક પણ ક્રિયાપદ નીચે પણ અંડરલાઈન લઈ લે વાક્ય બનાવવું પડે ડુઈંગ આવા શબ્દ તમારા ઓપ્શન ની અંદર હશે ઓપ્શન વાળું વાક્ય છે એ તમારે રીતના સિલેક્ટ કરવાનું રહેશે બરાબર અલગ અલગ ઓપ્શન જોવાના આ રીતના તમને એક્ઝામમાં વાક્ય આપ્યું હવે 4 ઓપ્શન આપ્યા જે 4 ઓપ્શન એમાં રાઈટ ઓપ્શન આવતો હોય તમારે એક્ઝામમાં લખવાનો છે તો અલગ અલગ વાક્યને તમારે પ્રેક્ટિસ કરવાની મેં તમને 4 4 5 5 એક્ઝામ્પલ આપણે જોયા છે વાક્ય રચના જોઈ અંદર ડબલ એચ નું ફંક્શન જોયા અને એના એક્ઝામ્પલ જોયા આમાં એટલા માટે આપણે ડીપમાં બહુ નથી જવાનું કે આ ફંક્શન છે વાક્ય છે આપણે ધોરણ 6 થી ભણતા 6 7 8 9 એટલા વર્ષથી આપણે ડબલ એચ નો અભ્યાસ કરીએ છીએ ડબલ એચ મોસ્ટ ઓફ આપણે ખ્યાલ હોય છે આપણે પહેલેથી જે ભણીએ 6થા ધોરણથી એના ડબલ એચ છે 2 3 નવા પ્લસ થયા હોય 10મા ની અંદર અલગ ઓકે તો નેક્સ્ટ લેક્ચર ની અંદર આપણે વાત કરવાના છીએ કમ્પ્લીટ ધ સેન્ટેન્સ એમાં આપણે એક એક ફંક્શન લેવાના છે અલગ અલગ ફંક્શન ડબલ એચ છે એની વધારે પ્રેક્ટિસ છે ને તમારા ટેમ્પલેટમાંથી MCQ ટાઈપનો ઓપ્શન આપેલા છે
તમારે સેલ્ફ પ્રેક્ટિસ કરવાનું, વાક્ય વાંચવાનું, બનાવવાનું નથી. વાક્ય વાંચવાનું, નીચે છેલ્લે એબીસીડી ઓપ્શન આપેલા, એબીસીડી માંથી રાઈટ આવતો હોય પેલા પેન્સિલ થી ટિક કરવાનું અને જોવાનું જવાબ રાઈટ છે, ઓકે. એમાં કોઈ કન્ફ્યુઝન થતું હોય તો સોલ્યુશન કરવામાં ટિક કરી રાખવાનું. આપણે જ્યારે સ્ટાર્ટ થશે ત્યારે એમાંથી સોલ્યુશન કરીશું. ત્યાં તમારે સેલ્ફ પ્રેક્ટિસ માટે પેમ્પલેટ નો અભ્યાસ કરવાનો. અને એમાં લખવાનું નથી. લખવાનું તો માત્ર શું હોય કે વાક્ય રચના યાદ રાખવાનું. બાકી તો 4 ઓપ્શન છે એમાં સિલેક્ટ કરવાનું છે. તમારે 4 માંથી કયું આવે ને સિલેક્ટ કરવાનું. ઓકે, તો આજે આપણે અહીંયા સુધી રાખીએ છીએ. નેક્સ્ટ પીરિયડમાં આવતીકાલે ગ્રામરનો ટોપિક આપણો કમ્પ્લીટ સેન્ટેન્સ આપણે સ્ટાર્ટ કરવાના છીએ. ઓકે.